ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો ઓકે, હું આજે આવી ગઈ છું એક નવા ચિત્ર સાથે. આજે આપણે ભાત ચિત્ર કરીશું. તમને વિચાર આવતો હશે કે ટીચર ભાત ચિત્ર દોરાવ્યા કરે છે, પણ તમે ધ્યાનથી જોયું તો એ ભાત ચિત્ર દરેક અલગ અલગ પ્રકારની અંદર હતા ને? કહો તો મને, આપણે પહેલું જે ભાત ચિત્ર શીખ્યા હતા તે કયા આકારમાં શીખ્યા હતા? હા, ચોરસ હતું, તેની અંદર આપણે ભાત ચિત્ર શીખ્યા હતા. ત્યારબાદ છાયા ટીચરે તમને કયા આકારમાં ભાત ચિત્ર શીખવ્યું હતું? હા, ત્રિકોણની અંદર છાયા ટીચરે ભાત ચિત્ર શીખવ્યું હતું. તો આજે હું તમને ગોળમાં ભાત ચિત્ર શીખવીશ. તો રેડી થઈ જાઓ, આપણે બધા ભાત ચિત્ર શીખીએ. અને આ ભાત ચિત્ર આપણે કેતન ચિત્રકલાની બુકમાં કરવાનું છે. તો તમે બધા કેતન ચિત્રકલા ખોલીને બેસો, આપણે ગોળમાં ભાત ચિત્ર કરીએ. તો બાળ મિત્રો, જુઓ આ ગોળની અંદર ભાત ચિત્ર છે. તેમાં બે પ્રકારની તમને ભાત આપી છે. એની અંદર એકમાં કેરી પાડી છે અને બીજામાં પાન પાડ્યું છે. તો આપણે સૌથી પહેલાં જે ભાત આપી છે તે ભાત કઈ રીતે દોરવાની છે તે આપણે શીખીશું. ઓકે, હવે તમારે કેતન ચિત્રકલા ખોલવાની છે અને તેની અંદર આ ચિત્ર કરવાનું છે, બરાબર? તો તમે બધા કેતન ચિત્રકલા ખોલો, આપણે આ ભાત ચિત્ર શીખીએ. ટીચર જે પ્રમાણે કરાવે તે પ્રમાણે તમે ધ્યાનથી સાંભળો અને પછી કરો. ઓકે ઓકે બાળકો, તો આપણને અહીં ગોળ આપ્યું છે. તો પહેલાં આપણે ગોળ કેટલા માપનું દોર્યું છે, એટલે કેટલા સેન્ટીમીટરનું છે તે આપણે જોઈ લઈએ. પહેલાં હું તેનું ઊભી ફૂટપટ્ટીથી માપન કરું છું. અહીં દેખાય છે કે ગોળની જે લંબાઈ છે તેનું માપ છે તે 14.5 છે, બરાબર છે? એટલે હવે તમે મને કહેશો કે 14ના અડધા કેટલા થાય? 7. અને અહીં આપણને કેટલા આપ્યા છે? 14.5. એટલે કે 7 અને 8ની વચ્ચે જે 5 પોઈન્ટ આપ્યા છે તેના પર આપણે ટપકું કરીશું. તેવી જ રીતે આપણે આડું માપન પણ કરી દઈએ. અહીંયા પણ આપણને 14.5 જ માપ બતાવે છે, એટલે કે 14.5 સેન્ટીમીટર છે. તો 7 અને 8ની વચ્ચે 5 ઉપર આપણે ટપકું મૂકી દીધું, એટલે હવે આ ટપકું આપણું સેન્ટર થઈ ગયું. તો તમે જોઈ શકો છો આ ગોળમાં આ જે વચ્ચેની લીટી છે, બરાબર છે, તે સેન્ટરમાં છે, એટલે કે વચ્ચે છે, બરાબર છે? તો આ ટપકાને આધારે આપણે વચ્ચેની લીટી દોરીશું. એટલે ગોળના બે અડધા અડધા ભાગ થઈ ગયા અને બંને ભાગ કેવા છે? સરખા છે. હવે શું કરવાનું છે? હવે આ લીટી દોરવા માટે અને આ લીટી દોરવા માટે આપણે બંને બાજુ 2-2 સેન્ટીમીટર છોડીશું. આ લીટીથી આપણે 2 સેન્ટીમીટર પર આપણે ટપકું કરીશું. 2 સેન્ટીમીટર અહીં છે, આપણે અહીં ટપકું કરીશું. એવી જ રીતે આ બાજુ પણ 2 સેન્ટીમીટર પર આપણે ટપકું કરીશું. ઓકે બાળમિત્રો, તો હવે તમે જોઈ શકો છો કે આગળનો અહીં જે આ 2 લીટીનો ભાગ છે તે કેવો છે? સાંકડો છે, બરાબર છે? અને ધીરે ધીરે તે લીટી આગળ જતાં પહોળી થાય છે, એટલે આ ભાગ કેવો છે? પહોળો છે. તો આપણે અહીં 2 સેન્ટીમીટર છોડ્યું છે બંને બાજુ. તો આપણે ઉપરની બાજુ 4 સેન્ટીમીટર લઈશું, 0 થી 4. તેવી જ રીતે આ બાજુ પણ 0 થી 4. બરાબર છે? હવે આ ટપકાથી આ ટપકાને આપણે જોડી દઈશું. એવી જ રીતે આ ટપકાને આ ટપકાથી જોડી દઈશું. તો
फ्रेंड्स, आपणा ભાચિત્રના બે ભાગ તો તૈયાર થઈ ગયા. હવે શું કરવાનું છે તે ધ્યાનથી જોજો. હવે અહીં વચ્ચે કંઈક આકાર આપ્યો છે. તમને શું લાગે છે શેનો આકાર હશે? પાનનો આકાર છે કે કેરીનો આકાર છે? હા, પાન જેવું પણ લાગે છે અને કેરી જેવું પણ લાગે છે. ચલો, તમને બધાને કેરીનો આકાર તો ખબર છે ને? ઓકે, તમને બધાને કેરી ભાવે છે તો તમને કેરી દોરતા પણ આવડતી હશે. ચલો, તો આજે આપણે અહીં કેરી દોરીશું. સૌપ્રથમ શું કરવાનું છે તમારે? અહીં નીચેથી તમારે અડધું ગોળ લેવાનું છે. આપણે અડધું ગોળ દોરીએ છીએ ને બધા, તેવી રીતે તમારે આવી રીતે અહીં અડધું ગોળ લેવાનું છે. આટલું અડધું ગોળ બધાએ લીધું. ત્યારબાદ તમે બધા કક્કો તો શીખ્યા છો ને, તેમાં ટપાલીનો ટ અને ડબ્બાનો ડ આવે છે ને, તો ડબ્બાનો ડ તમે કઈ રીતે લખો છો? આવી રીતે બધા લખતા હશો, લખો છો ને? હા, તો ઇઝી જ છે. તો અહીંથી તમારે એ વળાંક આપવાનો છે. બની ગયું? ડબ્બાના ડમાં આ આગળનું પાંખિયું લાંબુ હોય છે, પણ આપણે એટલું બધું વળાંક આપવાનો નથી, આપણે થોડોક જ વળાંક આપવાનો છે. જુઓ, બરાબર છે? અને પછી નીચે અહીં ડાળી આપી દેવાની છે. બની ગઈ આપણી કેરી? હા, તો તમને દોરતા આવડી ગયું ને? ઓકે, તો હવે આપણે શું કરવાનું છે? હા, બોર્ડર કરવાની છે. કઈ સ્કેચપેનથી? કાળી સ્કેચપેનથી, બરાબર છે? તો ચલો, હવે તમારે ચિત્ર દોરીને તેમાં કાળી સ્કેચપેન કરવાની છે. તો ફ્રેન્ડ્સ, મારી બોર્ડર પર કાળી સ્કેચપેન થઈ ગઈ છે અને આશા છે કે તમારી પણ થઈ ગઈ હશે. ચલો, તો હવે આપણે રંગ પૂરીએ. ઓકે, તો સૌ પ્રથમ કેરીમાં અહીં ઉપર જે ટોચ છે તેમાં અને ત્રીજા ભાગ જે છે તેમાં લાલ રંગ આપ્યો છે, તો આપણે તેમાં લાલ રંગ પૂરીશું. અને રંગ પૂરતી વખતે ધ્યાન રાખવાનું છે કે રંગ બહાર જવો જોઈએ નહીં, સફેદ સફેદ દેખાવું જોઈએ નહીં, અને જે દિશામાં રંગ પૂરતા હોય એક જ બાજુ પૂરાવો જોઈએ. જુઓ, મારો રંગ એક જ દિશામાં જાય છે, બરાબર છે ને? ગમે તેમ રંગ ઘૂંટવાનો નથી, તો જ આપણું ચિત્ર કેવું દેખાય? સરસ દેખાય, બરાબર ને? અને મને લાગે છે તમે પણ આવી જ રીતે સરસ રંગ પૂરતા હશો, બરાબર ને બાળકો? તો બાળકો, કેરીના બે ભાગમાં આપણો રંગ થઈ ગયો છે. હવે આ જે બે ભાગ છે તેમાં સામસામેના ભાગ સરખા, એટલે કે એક જ ભાગના બે ભાગ થયા છે, તો તેમાં આપણે એક જ રંગ પૂરીશું. કયો? વાદળી, બરાબર છે? તો હું તે રંગ પૂરું છું, ધ્યાનથી જોજો. તો બાળકો, આ બે ભાગમાં મારો રંગ પૂરાઈ ગયો છે, બરાબર છે? હવે વચ્ચેના ભાગમાં હું પીળો રંગ પૂરું છું.
હવે જ્યાં જ્યાં સફેદ દેખાતો હોય તે બોર્ડર આપણે કવર કરી દેવાની, એટલે સફેદ સફેદ દેખાય નહીં। આ પૂરાઈ ગયો મારો પીળો રંગ, બરાબર। તો હવે આ બાકીના જે ભાગ વધ્યા છે તેમાં તમારે આ ભાચિત્રમાં આપ્યા છે તે જ રીતે રંગો પૂરવાના છે અને તમારું ચિત્ર તમારે પૂર્ણ કરવાનું છે। ઓકે ફ્રેન્ડ્સ, તો તમને સમજ પડી ગઈ ને? તો હવે આપણે ફરી મળીશું નવા ચિત્ર સાથે। બાય।